નમસ્તે. આજે આપણે વાત કરી રહ્યા છીએ ઊંઘ વિશેની સમસ્યા વિશે. સામાન્ય કરતા વધારે નસકોરા બોલવા, ઉઠવામાં આળસ આવે, દિવસ દરમિયાન ઝોકા આવ્યા કરવા, ડ્રાઇવિંગ વખતે ઝોકા આવવા, કે આખો દિવસ ધ્યાનમાં રહેવું, આખો દિવસ થાકેલા હોય એવું તમને લાગ્યા કરતું હોય, કોઈ કામમાં મન ના લાગતું હોય, રાત્રે ઊંઘમાંથી ઉઠી જવાતું હોય કે પછી રાત્રે ઊંઘમાં વધારે પરસેવો આવતો હોય. જો આ બધી સમસ્યા તમને થતી હોય તો આ સમસ્યા તમારી નીંદ સાથે જોડાયેલી છે કે જેને ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા સિન્ડ્રોમ કહેવાય છે. જો તમને આવી સમસ્યા થતી હોય તો તમે આજે જ સંપર્ક કરી શકો છો એસ્ટર મેડિકેર ઘાટલોડિયા.